યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા નર્મદા કિનારાના કન્નાડીના કુંભેશ્વર ઘાટથી ત્રિવેણી સંગમ સુધીના નવનિર્માણ થનાર ઘાટો અને વિવિધ સુવિધા અંગેનો પ્રોજેક્ટ આગામી લાભ પાંચમના દિને ભૂમિપૂજન માટેના આગોતરા આયોજનના ભાગરૂપે ત્રિવેણી સંગમ ખાતે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, ભાજપા અગ્રણી અશ્વિન વકીલની ઉપસ્થિતિમાં પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગરના ચીફ એન્જિનિયર એન.આર ચોબલ, એક્ઝિક્યુટિવ એન્જિનિયર એસ.જ જસાણી, નાયબ કાર્યપાલક ઇજનેર એમ.ડી પટેલ તથા આર્કિટેક્ટ અને સર્વેયર દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું અને ભૂમિપૂજન તથા પ્રોજેક્ટની સમાવેશ કામગીરીની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. ગુજરાત સરકારના તત્કાલીન પ્રવાસન મંત્રી જીતેન્દ્ર સુખડિયા તેમજ યાત્રાધામ વિકાસ બોર્ડના ચેરમેન અનિલ પટેલ દ્વારા ચાંદોદથી કન્નાડી સુધીના નદી કિનારાના વિકાસ કાર્યો સાથે ચાંદોદને હરિદ્વારના સમકક્ષ બનાવવાનો પ્રોજેક્ટ વિવિધ ઘાટોની સંપૂર્ણ ડિઝાઇન સાથે તૈયાર કરવામાં આવ્યો છે. ચાંદોદના પ્રતિનિધિમંડળે આ આખી રૂપરેખા તત્કાલીન પ્રવાસન મંત્રી જીતેન્દ્ર સુખડિયાની ગાંધીનગર મુલાકાત દરમિયાન અંદાજિત 15 વર્ષ પૂર્વે નિહાળી હતી, પરંતુ જે બાદ આખો પ્રોજેક્ટ અભરાઈએ ચડી ગયો હતો ત્યારે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા આ પ્રોજેક્ટને રીઓપન કરાવી અંગત રસદ આપી કન્નાડી કુબેર ઘાટથી ત્રિવેણી સંગમ સુધીના નદી કિનારાના ઘાટો અને સુવિધાસભર વિકાસ કાર્યો માટેના 40 કરોડની ગ્રાન્ટ મંજૂર કરાવવામાં આવી છે. ત્યારે મેહુલ જીઓ પ્રોજેક્ટ એજન્સી દ્વારા આગામી 30 દિવસોમાં આ કામગીરી આરંભાશે. ઉલ્લેખનીય છે કે 15 વર્ષ પૂર્વે તૈયાર કરવામાં આવેલા પ્રોજેક્ટની રૂપરેખામાં ચાંદોથી કન્નાડી સુધીના નદી કિનારાને આવરી લેવામાં આવ્યા, પરંતુ વાલાધવલાની નીતિ કહો કે પછી ચાંદોદ તીર પ્રત્યેનો અણગમો, 40 કરોડના માદબર ખર્ચે આખાય પ્રોજેક્ટ અંતર્ગત થનારા વિકાસ કાર્યો માત્ર કન્નાડીથી ત્રિવેણી સંગમ સુધીના વિસ્તાર પૂરતા જ સીમિત રહેશે. ચાંદોદ કન્નાડી ને જોડતો આ ત્રિવેણી સંગમ છે. ત્રિવેણી સંગમ ખાતેથી જે વર્ષોની આ વિસ્તારના લોકોની માંગણી અને લાગણી હતી કે આ વિસ્તારને ડેવલપ કરવો જોઈએ, તો અહીંયા આગળ જે ટેન્ડર હમણાં તાજેતરમાં મંજૂર થયું છે, યાત્રાધામ વિકાસ બોર્ડ મારફત સરકારે 49 કરોડ રૂપિયા આ વિસ્તારના ડેવલપમેન્ટ માટે મંજૂર કર્યા હતા. એમાં જે ટેન્ડર પાડવામાં આવ્યું એ ટેન્ડર ડાઉન જઈને 40 કરોડ રૂપિયાનું આશરે ટેન્ડર મંજૂર થયું છે. એની કામગીરી શરૂ કરવાની છે. એના કારણે અત્યારે યાત્રાધામ વિકાસ બોર્ડના ચીફ એન્જિનિયરથી માંડીને અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો, આર્કિટેક્ટ અને સર્વેયરો પણ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આ બધી જ જગ્યાનો સર્વે કરવામાં આવ્યો છે. હવે આવતા વીકમાં અહીંયા ભૂમિપૂજન કરીને કામગીરી હાથ પર લેવામાં આવશે. એના કારણે અહીંયા ઘાટ તો નવા થશે જ, સાથે સિનિયર સિટીઝન કે જે લોકોને ચાલવામાં તકલીફ હોય રેમ્પ મારફત પણ અહીંયા આવી શકે એવું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિધિ કરવા માટે જે અત્યારે આ રીતે મંડપો બાંધવામાં આવે છે એની જગ્યાએ વ્યવસ્થિત રીતે આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 1.5-2 કરોડના ઘાટને જોડતો જે રસ્તો બનાવે છે જેમાં ઇલેક્ટ્રિક ગાડીઓ ચાલી શકશે, એમાં વચ્ચે વચ્ચે ગઝીબો જેવું પણ રાખવામાં આવ્યું છે. લોકોને સુલભ શૌચાલય જેવી સુવિધાઓ મળી રહે એના માટેનું પણ આયોજન છે. કપડાં ચેન્જ કરવા, નાયા પછી કપડાં ચેન્જ કરવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને જે કંઈ અહીંયા સ્મશાન પણ એક અલગ નવેસરથી અહીંયા કરવામાં આવશે કે જેને કારણે લોકો બહારથી આવે છે સબ લઈને, અને જે લોકોની ઈચ્છા ત્રિવેણી સંગમ ખાતે અગ્નિદાહ કરવાની હોય છે એના માટે પણ આમાં વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. હા, અનેક મલ્ટીપર્પઝ યોજનાઓ અહીંયા આગળ લાવવામાં આવી છે અને એના દ્વારા આ વિસ્તારનું એક આગવું ડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે, જેના કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હોય, પોચા જતા હોય એવા ધાર્મિક લોકો પણ અહીંયા મુલાકાત લેશે. આના પછી આ વિસ્તારમાં ચેકડેમ બનાવવા માટે પણ આયોજન વિચારવામાં આવી રહ્યું છે. એને માટે પણ સરકારમાં માંગણી કરવામાં આવી છે કે જેનાથી 12 મહિના અહીંયા આગળ પાણી રહે અને ભવિષ્યમાં કોઈને હરદ્વાર આરતી માટે ના જવું પડે. જે ગંગા આરતી થાય છે એવી જ આરતી નર્મદાની અહીંયા આગળ થાય એવું પણ કંઈક આયોજન કરવાનું વિચારવામાં આવ્યું છે. અને આ રીતે ડભોઈ વિધાનસભામાં આવતું ચાંદોદ કન્નાડી ગામ અને એનું આ ત્રિવેણી સંગમ સમગ્ર દેશમાં એક આગવી ઓળખનો ભાગ બની રહેશે.